તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો તમે વ્રત કે ઉપવાસ કરતા હોય એમાં એક ટાઈમ જો ખાતા હોય તો આજે આપણે ફરાળી પરાઠા, તો દૂધીના પરાઠા અને સાથે આપણે દહીંવાળું બટેટાનું શાક, આ કોમ્બો બહુ ટેસ્ટી એવો લાગશે. તો જો વ્રત ઉપવાસમાં તમે ભૂખ્યા ન રહી શકતા હોય તો આ કોમ્બો તમે બનાવીને ખાઈ શકો છો. તો દૂધીનો હલવો આપણે બધા ખાતા હોઈએ એટલે મેં આજે દૂધીના પરાઠા અને દહીંવાળું બહુ ટેસ્ટી એવું આ કોમ્બો છે, એ બહુ ઝટપટ બની જશે. અને હા, જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આવેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો સ્ટાર્ટ કરીએ. પહેલાં આપણે દૂધીના પરાઠા બનાવીશું. એના માટે 250થી 300 ગ્રામ જેટલી દૂધી લેશું. દૂધીની છાલ ઉતારી અને ખમણીના મદદથી થોડું મીડિયમ મોટું હોય એવું ખમણથી ખમણી લઈશું. તો બહુ ઝીણું આપણે નહીં ખમણીએ, થોડું મોટું મોટું હોય એવા જ ખમણથી ખમણી લેવાનું. એમાં આપણે 1/4 કપ જેટલા ઝીણા કટ કરેલા લીલા ધાણા, 1 ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ, 4થી 5 ટેબલ સ્પૂન તો દરદરા વાટેલા શીંગના દાણા ઉમેરી દઈશું. તમારે થોડું વધારે ઉમેરવું હોય તો વધારે પણ ઉમેરી શકો છો. મીઠું સ્વાદ પ્રમાણે 1 ટીસ્પૂનથી થોડું ઉપર, 1 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર અને અડધી ટીસ્પૂન જેટલો મરીનો પાવડર ઉમેરીશું અને બધી સામગ્રીઓને મિક્સ કરીશું. એટલે દૂધીમાંથી મીઠું મિક્સ થશે એટલે પાણી નીકળશે. હવે એમાં ફરાળી લોટ, તો રાજગરાનો લોટ હોય તો એ લેવાનો. મિક્સ જે લોટનું પેકેટ આવે ફરાળી, તો એમાં 2-3 ફરાળી શિંગોડાનો લોટ, થોડો રાજગરાનો અને થોડો સામાનો લોટ આવે છે એ મિક્સ આવે, તો એ લોટ મેં લીધો છે. પહેલાં 1/4 કપ જેટલો મેં લોટ ઉમેર્યો અને આ રીતે મિક્સ કર્યું અને પાછો 1/4 કપથી થોડો ઉપર મેં ઉમેર્યો અને પાછું મેં મિક્સ કર્યું. તો અડધા કપથી થોડો ઉપર અને પોણા કપથી થોડો ઓછો એટલા લોટની જરૂર પડી અને મેં આ રીતે લોટ બાંધી લીધો. તો દૂધીનું જે પાણી નીકળે એમાં જ આ લોટ બાંધવાનો છે. હવે આ રીતે એક સરખા એમાંથી 4થી 5 લુવા બનાવી લઈશું. તો પરાઠા તમારે જેટલા મોટા નાના બનાવવા હોય એ રીતે. તો પરાઠા આપણે બનાવીએ ત્યારે સાથે સાથે સાઈડમાં શાક પણ મૂકી દઈશું એટલે બે જલ્દીથી થઈ જાય. તો એનું મિક્સરમાં આપણે 1/2 કપ દહીં, થોડું ખાટું ને ક્રીમી, થોડું જાડું હોય એવું લેવાનું. 1 ટેબલ સ્પૂન ફરાળી લોટ, ઓછો જ ઉમેરવાનો, બહુ વધારે નથી ઉમેરવાનો, માત્ર બાઇન્ડિંગ આવે એ માટે અને દહીં છૂટું ન પડી જાય એટલા માટે મેં થોડો લોટ, ફરાળી લોટ ઉમેર્યો અને 1 કપ જેટલું પાણી ઉમેરી અને આવું દહીંનું મિક્સર રેડી કરી લીધું. હવે આપણે 2 બટેટાને હાથેથી આ રીતે મસળીને ઉમેરી દઈશું, મિક્સ કરીશું અને 1 બટેટાના આપણે ટુકડા થોડા મોટા મોટા રહે એ રીતે કરી લઈશું. તો આપણે આ ફરાળી બટેટાનું શાક છે એટલે થોડી એની રીત મેં અલગ રીતે બનાવ્યું છે. તો આ રીતે દહીંવાળા બટેટા તૈયાર છે. હવે ઝટપટ એનો વઘાર કરીશું. એના માટે તમે ઘી પણ લઈ શકો છો. મેં તેલ લીધું છે, 1 ટેબલ સ્પૂન જેટલું તેલ, 1 ટીસ્પૂન જીરું, 1 લીલા મરચાંના ટુકડા, થોડા મીઠા લીમડાના પાન, 1 ટીસ્પૂન લાલ મરચું ઉમેરી હલકું સ્લો ફ્લેમ પર સાતળી અને પછી આપણે દહીંવાળું જે મિક્સર છે એ રેડી રાખીશું અને એ ઉમેરી દઈશું. મિક્સ કરી એક જ દિશામાં આપણે એને ચલાવતા રહેવાનું છે. થોડું મને તીખું જોવે છે એટલે મેં આદુ મરચાંની પેસ્ટ ઉમેરી છે. મિક્સ કરી એક જ દિશામાં ચલાવતા રહી 2-3 મિનિટ માટે થવા દઈશું. હવે તમને જો ગ્રેવીવાળું આ શાક જોવે તો થોડું તમારે પાણી ઉમેરવાનું, નહીં તો તમારે એમ જ રહેવા દેવાનું. હવે 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું અને 1 ટીસ્પૂન જેટલી ખાંડ કે ગોળ ઉમેરવાનું. તો દહીં જો ખાટું હોય તો જ ઉમેરવાનું છે, નહીંતર સ્કીપ કરવાનું. ઉકળી જાય આ રીતે મિક્સ થઈ જાય એટલે લીલા ધાણા ઉમેરી મિક્સ કરી અને ગેસની આંચ બંધ કરી દેવાની. તો થોડું થીક અને ટેસ્ટી એવું બટેટાનું શાક તૈયાર છે. હવે મેં અહીંયા તવો ગરમ કરી લીધો છે. થોડું ઘી કે તેલ પહેલાં સ્પ્રેડ કરી દઈશું આ રીતે અને જે આપણે લોટ દૂધીનો બાંધ્યો છે એમાંથી એક લુવો મેં આ રીતે લીધો અને આંગળીઓને થોડી પાણીવાળી કરી સ્લો ફ્લેમ રાખીશું ગેસની અને આ રીતે પુડલો આ રીતે ફેલાવી દઈશું. અને ઉપરથી ઘી આપણે અને સાઈડમાં પણ થોડું જો ઘીની જરૂર લાગે તો તમારે ઘી ઉમેરવાનું. મીડિયમ ફ્લેમ પર 1થી 2 મિનિટ જેવું થવા દેવાનું. સાઈડ ચેન્જ કરી લેવાની. પાછું તમારે ઘી ઉપરની સાઈડ ફેલાવી 1-2 મિનિટ જેવું થવા દેવાનું એટલે બે સાઈડથી ક્રિસ્પી અને થોડા આવા ફરાળી તમારા દૂધીના પરાઠા કે પુડલા પણ કહી શકો છો તૈયાર થઈ જશે. તો એને શેકાતા 4-1 મિનિટ જેવું લાગશે. આપણે દૂધી કાચી જ લીધી છે એટલા માટે. તો આ રીતે બીજું પણ હું આ જ રીતે બનાવી દઈશ. તો આ રીતે તમારે થોડા મીડિયમ થીક એવા તો આ પરાઠા છે એ વણ્યા વગર આપણે બનાવ્યા છે અને મીડિયમ ફ્લેમ પર તમારે બે સાઈડ 2-2 મિનિટ જેવું શેકાવા દેવાનું.
થોડું જો ઉતાવળ હોય તો પહેલાં તમારે સ્લો ફ્લેમ પર પછી હાઈ ફ્લેમ પર કરી અને શેકી લેવાના. તો આ રીતે મેં પરાઠા તો લગભગ 5 પરાઠા બનશે આ રેસિપીથી, અને સાથે આપણું શાક પણ તૈયાર છે. તો દહીં સાથે કે છાશ સાથે તમે આ કોમ્બો સર્વ કરી શકો છો. કાકડીનું તમે કચુંબર પણ કરી શકો છો. ઉપર મેં તળેલા મરચાં થોડા લઈ અને એનો વઘાર કર્યો છે, તો એ મેં ગાર્નિશિંગ માટે વાપર્યું છે. તો આ રેસિપીનો કોમ્બો તમે જરૂરથી ટ્રાય કરજો, તમને બહુ જ ભાવશે. તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો, અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.